મારી પડ હારિયાના મારી પડ હારિયાના એક દી મલાર દે ઓખા ધરાને મલપા મારી ગાંડી બેઠી છો દાદાના ડુંગર ઉપર મારી ગાંડી ગતરાડ બેઠી છે પણ દાદા મારા બુડવા નારી રંડાઈ નાઈ મોર રંડાઈ કોઈ પણ દાદા મારો બુડવો મરે પછી આખો ઓખો રંડાઈ જાય હો સાહેબ એ ઓખો તો દુનિયા આખી નોખો કહેવાય ભલો મારી પણ હારિયાની ગાંડી ભલો ભલા મારી ભલા હે ભાઈ એક જ મિનિટ પછી મારી ગાંડી ગતરાડ રાખો આજે તમને સ્પીકર નો ઢગલો દેખાય ને ટાવર આ સ્પીકર નો ઢગલો ટાવર દેખાય ને યા જૂનાગઢ નો ગિરનાર ઉભો છે અને આ બાજુનો ટાવર છે ને યા ગાંડી ગતરાડ માતાજીનો નાનો એવડો ડુંગર છે દાદા પણ ભાઈ ખબરનો દી ઉગે રાજા સાહેબને વેળા થઈ જાય મારી ભગવતી ગાંડી ગતરાડ પોતાના દાદાના ડુંગર ઉપરથી આમ જૂનાગઢના ડુંગર ઉપર નજર કરીને દાતા દમીર સા ઉભા હતા ભાઈ માતાજી આમ દાતા દમીર સા હમ જોયું ને દાતા દમીર સા એને થોડા દાંત કાઢ્યા જોજો મારી ગાંડી એ ગતરાડ માતાજી પૂછવા મળ્યા કે દાતા દમીર સા આ તમે થોડા દાંત કાઢ્યા એનું કારણ શું હે તમે થોડા ઘણા દાંત કાઢ્યા એનું કારણ શું કે ભાઈ જે હોય દવા દે કે નહીં આ તમે થોડા ઘણા દાંત કાઢ્યા ને મને એમાં તમારું અભિમાન દેખાય છે અને તેથી જૂનાગઢના ડુંગર ઉપરથી દાતા દમીર સાહેબ કીધું ભાઈ અભિમાન કેમ ન કરું જૂનાગઢના ડુંગર ઉપર બેઠો છો હે અભિમાન કેમ ન કરું જૂનાગઢના ડુંગર ઉપર બેઠો છો તો કે દાંત છે ને આવ્યા તો કે દાંત એના આવ્યા દાંત એના આવ્યા કે આખા જગતની માં છો આખું જગત આખી દુનિયા તને પગે લાગવા આવે છે અને આવડા ગોથા જેવા ડુંગર ઉપર બેઠી છો અને તેથી મારી ગાંડી ગતરાડની આંખનો મરોડ પડી ગયો બદલાવા એ દાતા દમીર સા આ ગોથા જેવો છે ને તોય મારો અને ઈ અડીખમ ગિરનાર છે કોઈ તારો પણ મગાવી લે દાતા દમીર સા હવે તો ધર્મના ત્રાજવા મગાય કોઈ હા નકર ના ધર્મના ત્રાજવા મગાય અને એક બાજુ તારો અડીખમ ગિરનાર મૂકી દે એક બાજુ તારો અડીખમ ગિરનાર મૂકી દે અને બીજી બાજુ મારો ખોબા જેવડો કાકરાના ડુંગર મૂકી દે દાતા દમીર સા
જો એક તલવાર વધવા દઉં ને તેથી મને ગાંડીને ખોટ લાગેલા બેઠી છે બાપા ભલા મળે